ગુજરાતી યુધિષ્ઠિરનો યુદ્ધ વિશાળ ના 7મા લેક્ચરમાં મળ્યા છીએ. આપણે જોયું આખા પાઠની અંદર પાત્રોની અંદર તો આપણે જોયું કે વ્યાસ, નારદ, પાંચાલી, અર્જુન, ભીમ, નકુલ, સહદેવ અને મેન પાત્ર એટલે યુધિષ્ઠિર. આટલા પાત્રોની છે એ આપણે ચર્ચા કરી છે. આ બધાની સામે એક યુધિષ્ઠિર જ છે એ પોતે ધર્મની વાત છે એ પોતે કરે છે. બધા લોકોને છે કૌરવોને માર્યા એ બદલનો બધાને શોખ છે, પણ અહીંયા છે કે આ બધા પાત્રો એની વિરુદ્ધમાં છે એ બોલે છે. બધા છે ધર્મની વાત કરે છે પણ અલગ રીતના કંઈક વાત કરે છે. આપણે છે ને વ્યાસને છે જોયા હતા. વ્યાસ છે ને ખબર છે વેદ વ્યાસ મહાભારતના રચયિતા, યાદ રાખવાનું છે. મહાભારતના રચયિતા વેદ વ્યાસ. અહીંયા છે તે વેદ વ્યાસ અંતે છે એ ધર્મને છે એ સમજાવે છે કે ક્ષત્રિય ધર્મ છે એ કોને કેવો, કે ક્ષત્રિયનું મૃત્યુ છે તે પથારીમાં અથવા ક્ષયા પર ન થતા સમરાંગણની અંદર જે મૃત્યુ થાય તે છે ક્ષત્રિય ધર્મ છે એ કહી શકાય છે. યુધિષ્ઠિર એનો જવાબ પાડે છે. યુધિષ્ઠિર પોતે કહે છે મારું મોત એમ થયું હોત તો ઠીક જ હતું તો, પણ આ તો બીજાનું મોત કરી કાઢવીને અહીં ઊભો છું. યુધિષ્ઠિર પાછા તોય એની ઈચ્છે કથા કરે છે કે મારું મોત જો કદાચ થઈ ગયું હોય તો સારું, પણ અહીંયા બીજાનું મોત કરીને છે હું અહીંયા ઊભો છું તો એને કોઈ અર્થ છે નહીં. અર્જુન કહે છે વ્યાસને પણ યુધિષ્ઠિર કંઈ પદ દેતા નથી. એ જો શ્રી કૃષ્ણને નિમંત્રે છે. યદુવીર, હવે અહીંયા એક પાત્ર બીજું હોય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ છે એ પોતાને નિમંત્રે છે, એટલે કે યદુવીર જે ભગવાનને છે આમંત્રણ આપે છે. તમે મને તો કુરુક્ષેત્રમાં લડાઈનો રંગ ચડાવ્યો, પણ હવે આ કામ વસવું છે. 2-3 ગીતા ગાશો તોય સમજે તો ભલા એમ. હું જ્યારે છે લડાઈની ના પાડતો તો અર્જુન કે ત્યારે તમે તો મને ભગવદ્ ગીતા સંભળાવી અને છે એ હું લડવા માટે તૈયાર થઈ ગયો, પણ અત્યારે તો તમે 2-3 ભગવદ્ ગીતા છે એ જો કદાચ સંભળાવશો તો પણ છે યુધિષ્ઠિરને છે કદાચ મગજમાં બેસે કે ન બેસે. યુધિષ્ઠિર કહે છે હું જ શ્રી કૃષ્ણને પૂછું છું, આવડો મોટો સંગ્રામ થયો પણ એક વખત પોતે કેમ શસ્ત્ર પકડ્યું નહીં. બહુ સરસ વાત કરી. શ્રી કૃષ્ણને કહે છે આવડો બધો છે સંગ્રામ થઈ ગયો, સારથી શા માટે રહ્યા, કેમ છે શસ્ત્ર ઉપાડ્યું નહીં, શસ્ત્ર લડાઈ માટે કેમ તૈયાર ન થયા. શ્રી કૃષ્ણ કહે છે અરે મારે હાથે કઈ ઓછું થયું છે, પણ એ તો ઠીક, પોતે હવે આ વિવાદની અંદર છે એ ખેંચાય છે એટલે ખસી ગયે નહીં ચાલે એમ સમજે. ધર્મરાજ તમે જુગારમાં હોશિયાર છો તો આ જરા મોટી બાજી છે તોય શું, સમજતા વાર કેમ લગાડો છો. બહુ સરસ વાત કરી છે. જુગારમાં છે એ આપણે ખબર જ છે કે શ્રી કૃષ્ણ નતા અને છે એ મહાભારતની અંદર છે એ જુગાર રમવા માટે છે એ પોતે જાય છે અને પાંચાલીને છે એ હોડમાં મૂકે છે. ત્યારે કહે છે કે તમે મોતા તોય છે તમે સારું છે એ રમી ગયા હતા અને આવું છે એ પરિણામ એનું ભોગવવું પડ્યું. યુધિષ્ઠિર કહે છે એટલે પાંચાલી તમે બધા એક મહાસત્રજના સોગઠા છો. આડાવડા શબ્દની અંદર પૂછે તો તમે યાદ રાખી શકો છો. તમે બધા મહાસત્રંજના સોગઠા છો. મહાસત્રંજના સોગઠા છો. તમે બધા મહાસત્રંજના સોગઠા છો. આવી છે એ પોતે છે ચર્ચા
કરે છે. એટલે રમતબાજીમાં જે તમે માહિર છો એવું કહેવા માંગે છે. યુધિષ્ઠિર કહે છે કબૂલ, ને તેથી આજે હું શાંતિનો દાવ ખેલવા બેઠો છું. બહુ સરસ શબ્દ આવ્યો વિદ્યાર્થી. અહીંયા છે તે આપણે વિરુદ્ધાર્થીને સમજી લઈએ. હું શાંતિનો દાવ ખેલવા બેઠો છું. શાંતિ વિરુદ્ધાર્થી આપણે કરશું અને એની ચેનલાઈન હોય પરીક્ષાની અંદર. તો શાંતિનો આપણે કરીએ કે અશાંતિ, અને હું અશાંતિનો દાવ ખેલવા બેઠો નથી એમ આવશે. હું અશાંતિનો દાવ ખેલવા બેઠો નથી. આ વિરુદ્ધી રચના છે. આ રીતના પરીક્ષાની અંદર પૂછાય વિદ્યાર્થી મિત્રો વિરુદ્ધાર્થી, તો આપણે લખી શકીએ છીએ. હું શાંતિનો દાવ ખેલવા બેઠો છું, હું અશાંતિનો દાવ ખેલવા બેઠો નથી. અહીંયા છે આપણે એમ લખી શકીએ છીએ. મારું સર્વસ્વ હું હોડમાં મૂકું છું. જોઈએ છીએ શાંતિ જીતે છે કે યુદ્ધ. સરસ મજાની વાત કરી. મારું સર્વસ્વ છે એ હોડમાં મૂકું છું. અહીંયા શું છે એ જીતે છે એના વિશેની છે એને વાત કરી છે. હાથે ક્યાં બધા ભૂસી નાખવા છે. શાંતિ દાવ જીત્યું તો જન્મારો જીત્યો. શાંતિનો દાવ હું જીતીશ તો હું આખો જન્મારાનો છે એ જીતી લઈશ. પાંચાલી કહે છે નિર્દય હૃદય મહા મર્મ પ્રહારથી છે પોતે અંદરથી બોલે છે. હોડ બકો એમ આપણને ગણશો નહીં. હોડ બકો એટલે તમે રમત રમો, રૂઢિપ્રયોગ છે. હોડ બકવી રૂઢિપ્રયોગ છે, યાદ રાખજો વિદ્યાર્થી. હોડ બકો એમાં છે મને ગણતા નહીં. અહીંયા એ વાત કરી છે. ત્યારે જે પાંચાલી છે એ પોતે વાત કરતી હોય છે. એક વાર તો ભગવાને લાજ રાખી છે, એક વાર તો ભગવાન છે લાજ રાખવા આવ્યા છે, બીજી વાર ખબર નહીં. શ્રી કૃષ્ણ કહે છે કૃષ્ણ ગંભીર આ પજવણીનો સમય નથી. યુધિષ્ઠિરને તમે નકામા ખાંડ ખાવો છો. ખાંડ ખાવી એટલે વ્યર્થ મહેનત કરવી. રૂઢિપ્રયોગ. ખાંડ ખાવી વ્યર્થ મહેનત કરવી. રેડી? એક સ્વપ્ન પસાર થઈ ગયું, તમે તેને પકડી રાખવા માંગો છો. જે ગયા તે પાછા બોલાવવાનો તો વિચાર નથી ને. મારું માનો તો કૌરવ મર્યાનો શોખ છોડી દો. બહુ સરસ વાત કરી. મારું માનો તો, જો આયા બધા વ્યાકરણના અર્થ છે કે બધા સાથે લઈ લઉં છું. ખાલી ખાલી રૂઢિપ્રયોગ. મારું માનો આટલું આપ્યું. કૌરવ મર્યાનો શોખ છોડી દો. કૌરવ મર્યાનો શોખ છોડી દો. મારું માનો તો આવશે. શું આવશે? અહીંયા સંયોજક તો. વિદ્યાર્થી મિત્રો તો આપ્યું હોય તો કાઢી નાખવાનું. સાદું વાક્ય બનાવવા કાઢે અને સંયુક્ત કે સંકુલ કે તો છે જોઈન્ટ કરી દેવાનું. મારું માનો તો કૌરવ મર્યાનો શોખ છોડી દો. અહીંયા એમ વાક્ય બને. સાદું હોય તો સાદું બનાવવાનું કે તોને કાઢી નાખવાનો, પણ સંયુક્ત કે સંકુલ કે તો જોડી દેવાનું. સંયુક્ત કે સંકુલ વાક્ય કે તો આને આપણે જોડી દેશું. યાદ રાખજો વિદ્યાર્થીઓ. હવે અહીંયા બીજી ઈ વાત આવી કે યુધિષ્ઠિર પાછી પોતે ચર્ચા કરે છે. અરે કોણ મર્યું? આ રહ્યો દુર્યોધન, રાતી આંખે જોઈ રહ્યો. મારા એકલા પરના ક્રોધ જાણે જગત પર ઠાલવતા કરતો હોય ને. રણ મેદાનમાં ભલે તેમને પ્રેત પડ્યા હોય, તે બધા પણ આ મારી આગળ જીવતા જાગતા ફરે. મારે તે સૌને ભેટવું છે. બહુ સરસ વાત કરી. હવે વિદ્યાર્થી મિત્રો પોતે જે યુધિષ્ઠિરનું માઇન્ડ છે એ અપસેટ થઈ ગયું છે. એ પોતે એમ જ જાણે છે કે આ બધા જીવે જ છે, મળતા છે બધાને વયા ગયા છે, પણ એને કારણે છે તે એનું જે વર્ચસ્વ છે તે પોતે છે એ સૌને ભેટવા માટે છે તૈયાર પોતે થઈ જાય છે. આવી રીતનું પોતે પ્રેત છે એવું તેમના હથિયાર અને બખ્તર પાછળ માનવ હૃદય છે એ ધબકતું જોવા મળે છે. હું સ્પષ્ટ જોઉં છું કે આપણે હથિયાર એમ છે અથડાયા કરીએ છીએ. માસની સાથે જ લડશું, એટલે કે શરીર સાથે જે છે આપણે લડી બેસીએ છીએ. આપણે એના છે હૃદય સાથે છે જીતવા છે પ્રયત્ન કરવો પડે. મારે હવે હૃદયની લડાઈ છે આદરવી છે.
એટલે કે શાંતિની છે, દાવની છે વાત છે. 25 દુનિયાઓ વટાવીને કૌરવો ક્યાં ચાલ્યા જશે તો પણ પાછળ પાછળ જઈશ ને તેમની જ મદદની યુદ્ધ છે એ સાથે યુદ્ધ કરીશ. આપણાને પોતાના પાપે આખો સંસાર યુદ્ધથી પીડાય છે. ખાલી મારો ને તમારો વાક હોય એને કારણે બીજા લોકો છે એ પણ યુદ્ધમાં જોડાય છે. આમ ચાલ એ યુદ્ધને અશાંતિને આપણે મહાત કરીએ એટલે કે ખત્મ કરી દઈએ. એટલું જ મારે દુર્યોધનને કહેવાની જરૂર રહેશે. એમ તો એ બસ પછી કઈ બોલી શકતા નથી. યુધિષ્ઠિર છે આ ચર્ચા પોતે છે એ કરતા હોય છે અને આવી ચર્ચા છે હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં પાછી કરશું.